સુરતની યુવતી પર કથિત દુષ્કર્મ મામલે આસારામ વિરુદ્ધ ગાંધીનગર કોર્ટમાં આજે સુનાવણી હાથ ધરાશે. આજથી 3 દિવસ સુધી આસારામ વિરુદ્ધ યૌન શોષણ કેસની સુનાવણી હાથ ધરાશે. ગાંધીનગર કોર્ટમાં આસારામને વિડીયો કોન્ફરન્સની મદદથી હાજર રખાશે. ગઈકાલે વિડીયો કોન્ફરન્સમાં કનેક્ટિવિટી ન મળતા સુનાવણી ટળી હતી. અત્યાર સુધી આસારામ સામે 34 જેટલા સાક્ષીઓએ જુબાની આપી છે. હાલ આસારામ જોધપુરની જેલમાં બંધ છે. આસારામની સામે આજે યૌન શોષણનો કેસ જે ચાલી રહ્યો છે, ગાંધીનગરમાં આજથી 3 દિવસ સુધી સુનાવણી હાથ ધરવામાં આવશે ત્યારે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આસારામને આ સુનાવણી દરમિયાન હાજર રાખવામાં આવશે. મહત્વનું છે કે તેઓ અત્યારે આ જ કેસના સંદર્ભમાં જોધપુરની જેલમાં અત્યારે સજા ભોગવી રહ્યા છે. આ કેસમાં અત્યાર સુધી 34 જેટલા સાક્ષીઓની જુબાની લેવાઈ છે.